સો મિત્રો, આજનો બ્લોગ અમારો ડે 4થો બ્લોગ અને આજથી અમે આપણે ગુજરાતીમાં બ્લોગ ઉતારવાના છીએ. એટલે લોકોની કમેન્ટ ઉપરથી આપણને એવું લાગ્યું કે નહીં ગુજરાતીમાં વિડીયો ઉતારવા જોઈએ, એટલે આજથી ગુજરાતીમાં વિડીયો ઉતારવાના છીએ. તો અટાણે વાગી ગયા છે 7:30 અને મારે અહીંથી કોલેજે નીકળવાનું છે અને કોલેજે કદાચ ટાઈમ પૂગી છે એવું લાગે, કારણ કે થોડુંક ટાઈમનું આડાવડું થઈ ગયું છે. રાતે વિડીયો એડિટ કરવામાં થોડુંક શું કહેવાય મોડું થઈ ગયું હતું, લેટ વધારે થઈ ગયું હતું, એટલે નીંદર નથી આવી બહુ. ને સવારમાં પાછું 6 વાગ્યામાં ઉઠી ગયો હતો, એટલે થોડુંક તકલીફ એવું. અટાણે મોર્નિંગનો લુક તમે જોઈ શકો છો, સનરાઈઝ થઈ ગયો જો. હા, તો અટાણે નાસ્તો કરી લીધો અમે અને કપડાં હવે આના કપડાં પહેરીને હું નીકળી જાય કે કારણ કે કેશોદથી પછી ત્યાં ઘરે ને ત્યાંથી કપડાં બદલાવી અને કોલેજ હાટું નીકળી જાઉં. તો અટાણે જાજો સમય ખોટી નથી કરવાના થતો, કારણ કે અટાણે ટાઈમની કટોકટી હાલે. તો આપણે મળીએ સીધા ઘરે પૂગીને કોલેજના રસ્તા ઉપર. મિત્રો, આપણે ઘરે પૂગી ગયા હતા કેશોદ અને અટાણું તૈયાર થઈ ચૂક્યો હું કોલેજના ડ્રેસમાં. હવે ગાડી કોલેજના માટે નીકળી જાઉં અને કોલેજના બ્રેકમાં તમારી હારે મુલાકાત થશે. ચાલો. તો ભાઈ લોકો અને બહેનો, હા, મને આજે ખબર પડી કે આપણા બ્લોગ બંને લોકો જોઈ છે, નીકળા ભાઈઓ જ નથી જોતા, બહેનો પણ જોઈ છે. તો ભાઈઓ અને બહેનો, હવે અત્યારે તો હું ઘરે પૂગી ગયો છું. ઘરે પૂગી અને એક નાસ્તો કરી લીધો હવે મેં, સેન્ડવિચ બી મારી લીધા તૈયાર પડ્યા હતા. હવે અટાણે વાડી માટે નીકળી જવાનું છે. તો કોલેજેથી આવતા થોડીક વાર લાગી ગઈ હતી અને કોલેજે મોબાઈલ કાઢવાની પરમિશન ના આપી સરે, એટલે વ્લોગ ના ઉતાર્યો. બાકી કોલેજે પણ વિડીયો ઉતારે, પરંતુ ત્યાં ના પાડી છે એટલે ના ઉતારે. હવે અટાણે હું વાડી માટે નીકળવાનો છું, ફાર્મ માટે. તો વાડીનો રસ્તાનો જે વ્લોગ છે એ તમને બતાવીશ. રસ્તો એન્જોય કરજો તમે લોકો.
સીધે સીધો બાલાગામ બાજુ વયો જાય, ઓલો રોડ સીધે સીધો જાય ને એ માંગરોળ બાજુ વયો જાય અને બાલાગામના પાટિયા તરીકે ઓળખવામાં આવે. ઓલો છોકરો હતો તમારા ये હવે ઉકાઈ ગયો હે. ચલો ભાઈ, આ આવી ગયું મારું ગામ ચર. પબ્લિક જાજી બેઠી છે ભાઈ ગામમાં. નથી કાકડી જો કે ઓળખી તો જાય જ મને. આગળ કંઈ ન કહે રોકાવીને. પછી ગામમાં ક્યારેક આમ વગર કેમેરા ન મળીએ ને ત્યારે ઝડપી લઈ એ કે હું કેમેરા લઈને રખડતો હોય. જોકે રસ્તો છે આ સિંગરિયાના ગામનો. જોકે અહીંયા વાડીવાળા બધા ઓળખીતા જ હોય છે એકબીજાના. સેટઅપ પડોશીઓને શું કહેવાય પ્રોગ્રામ્સમાં બધા ભેગા હોય ને એટલે ને વાડી છે એટલે પ્રોગ્રામો ચાલુ જ હોય ભાઈ. ભજીયાના ને એવા બધા પકોડાના ને મોસ્ટ ઓફ બધા ભજીયાના ને પેડાના પ્રોગ્રામ બહુ કરે ભાઈ લોકો. આપણી વાડી આપણે ભૂલી ગયા છીએ. ગાડી મૂકી જમી કાઢવી અને પછી પાછી આપણે મુલાકાત લઈએ. તો મિત્રો અટાણા વાગ્યા છે સાંજના 6:15. અમે હતા ખેતરમાં જ અને જીરાનું જેવું ઉપાડ કરવાનો હતો એ કરી દીધો. હવે એક જીરાને આ પાણી વારવાનું હતું તો એ પપ્પા વારતા હતા એમાં. હવે આ જીરાને ભેગું કરવાનું હોય તો એ કામ કાલ ઉપર રહેશે. જીમી હતી અહીંયા આગળ જે આપણે કાલે ડોગી લઈ આવ્યા એમાંથી એક ફિમેલ હે ને એક મેલ હે. એકનું નામ જોની રાખ્યું હોય ને એકનું નામ જીમી રાખ્યું હોય. હવે જીમી વધારે રખડે છે અને અમુક થોડીક ફ્રેન્ડલી છે. જોની છે એ થોડોક અગ્રેસિવ છે. જોની થોડોક અગ્રેસિવ છે ને એ એક છે ને બંને જ્યાં સુધી બહાર નથી નીકળતો. હવે હું તકલીફ દોડતો નથી, પછી વાત કરું તો એ બારોબાર નથી નીકળતો. એકની જગ્યાએ બેઠો રહે. એને જમવાનું એવું લાગે તો એ જમવાનું ઓલું વધારે થાય તો જીમીને જ્યારે જમવાનું થાય ત્યારે એ જમી લે. બાકી પોતાની રીતના કંઈ રોવાનું કે એવું કંઈ કરતું નથી. તો એ થોડોક આમ નિમાણું પડી ગયું એવું દેખાય. લોકો અહીંથી રોડ ઉપરથી નીકળે ને તો પણ જોની વધારે અગ્રેસિવ છે. એ ઘા ભેગો તરત જ આમ રાયડું નાખવાનું ચાલુ કરી દે. જીમી બેઠી હતી. જીમીને કંઈ ફેર ન પડે. લોકો આવે લોકો જાય. એ આમ ફ્રેન્ડલી યુઝર ફ્રેન્ડલી અને એ યુઝર ફ્રેન્ડલી ડિવાઇસ છે. એ ગમે ત્યારે કનેક્ટ થઈ જાય બ્લૂટૂથની જેમ. અને જ્યાં જોની છે ને એ પર્સનલ હોસ્પોટ જેવું કામકાજ કરે છે. એ કદનો પાસવર્ડ વગર કોઈની પાસે જતું જ નથી. હવે આજના વ્લોગની વાત કરવી છે કે આજનો વ્લોગ કંઈ જાજો ખાસ કંઈ ઉતર્યો છે નહીં ને તમને ખાલી રસ્તો બતાડ્યો અને કોલેજ બતાડી એના જેવું થયું. કોલેજ તો બતાડી જ નથી કેમ કે કોલેજે પરમિશન નથી આપી સાહેબે વિડીયો ઉતારવાની. પણ બસ આ ડેલી રૂટીનનો બ્લોગ છે એટલે આમાં કંઈ જાજુ તો હશે નહીં પણ તમને તો ખબર છે. એટલે આજનો વિડીયો છે જાજો લાંબો નથી બનાવવાનો આપણે. ને કાલે 12 વાગે એક ધંધાને લગતું કામ પણ છે એ પણ કરશું. એ પણ તમને વિડીયોમાં બતાડશું કે અમારું કામ શું છે, એમાં કરીએ છીએ શું. જીમીને જોની બે પણ અહીંયા જ છે તો જોવો એ બંનેને તમે મસ્તીના મૂડમાં છે કારણ કે ઠંડુ ટાણું છે કારણ કે બધા લોકો આવતા ન હોય તો
આડી જીમી જોવાય જીમી ગાવે કે મૂકી જાય ઓલો જોની હે ને ઈ નથી હટતો હાલ જો ભાઈ જીમી તો ભાઈ લોકો આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે ને જો વિડીયો અને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને બની શકે તો વિડીયો શેર પણ કરજો, જેથી તમને રીચ પણ મળતી રહે અને વધારે લોકોને આ વિડીયો જોવા મળે. હવે જાજુ તો કંઈ બોલવું નથી, આજ માટે અહીંથી વિદાય લઈએ. જય માતાજી, જય દ્વારકાધીશ.